નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ બીજી ઓગસ્ટના તમામ અગત્યના। તો શરૂ કરતા પહેલા આપને જણાવું કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો। ₹499 પ્રાઇસ છે, 6 મહિનાની વેલિડિટી મળશે। જેમને પણ ઈચ્છા છે વેલિડ કે જોડાઈ શકે છે। શરૂઆત બે પ્રશ્ન તમને પૂછીને કરીશ। સૌથી પહેલો ક્વેશ્ચન છે કે વાયુસેના દિવસની પરેડનું હવાઈ પ્રદર્શન કયા સ્થળે કરવામાં આવેલું છે અને ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઝડપી 600 વિકેટ લેનાર ખેલાડી કોણ બન્યું? તે પ્રશ્ન તમારા માટે છે। લાસ્ટ વિડીયોમાંથી આ ક્વેશ્ચન છે તમારા માટે। જો તમે બરાબર અભ્યાસ કરતા હોય વિડીયોનો તો તમને આ ક્વેશ્ચન આવડવા જોઈએ, કોમેન્ટમાં લખવા જોઈએ। શરૂઆત કરીએ બીજી ઓગસ્ટના આજના વિડીયોની। તો કોશિશ મારી એવી છે કે આ વિડીયો મોર્નિંગમાં તમારા માટે આવી જાય અને તમારા માટે મોર્નિંગમાં જ પબ્લિશ કરી દઈશ, બરાબર? તો હાલમાં જ FIH ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન એમના દ્વારા મેન્સ હોકી નેશન્સ કપ 2024 એનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? આની જાહેરાત હવે થઈ ગઈ છે। મેન્સ હોકી નેશન્સ કપ 2024 એનું આયોજન પુરુષો માટેની વાત કરી છે, બરાબર? મહિલાઓનો પૂછે તો એ સ્પેનમાં થવાનો છે, પુરુષોનો પૂછ્યો છે તો એ પોલેન્ડમાં થવાનો છે। ઓપ્શન બી આપણો આન્સર થશે। તો બીજી આવૃત્તિ છે આની, બરાબર? FIH મેન્સ હોકી નેશન્સ કપ એની અત્યારે કેટલામી આવૃત્તિ છે? કે બીજી, 2024માં બીજી આવૃત્તિ થશે નેક્સ્ટ યર। તો પુરુષોનો પોલેન્ડમાં રમાશે, મહિલાઓનો સ્પેનમાં રમાશે। અહીં સુધી ક્લિયર થઈ ગયું? સૌથી પહેલી ક્યારે રમાઈ હતી આવૃત્તિ? તો સૌથી પહેલી 2021માં થઈ હતી, બરાબર? અને એનું ટાઇટલ પુરુષોની વાત કરીએ તો એ સાઉથ આફ્રિકાએ જીત્યું હતું, મહિલાઓની વાત કરીએ તો એનું ટાઇટલ ભારતે જીત્યું। તો આ ખાસ 4-5 પોઈન્ટ અગત્યના છે, એમાં તમારા GPSC ના વાક્યવાળા પ્રશ્ન પણ આવી જાય। હાલમાં જ વિશ્વ ફેફસા કેન્સર દિવસની ઉજવણી ક્યારે કરવામાં? તો વિશ્વ ફેફસા કેન્સર દિવસ છે 1 ઓગસ્ટે હોય છે દર વર્ષે, ગઈકાલે જતું રહ્યું, બરાબર? તો 1 ઓગસ્ટ 2023ના રોજ વિશ્વ ફેફસા કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવે છે। વર્લ્ડ લંગ કેન્સર ડે પણ કહેવાય। થીમ હજી સુધી ડિક્લેરેશન નથી આવેલું, પણ શરૂઆત ક્યારે થઈ? 2012માં, તે પણ આપણે યાદ રાખીશું। 2012માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો। વિશ્વ સ્તનપાન સપ્તાહ આની ઉજવણી ક્યારે થાય છે? તો 1 ઓગસ્ટ થી લઈને 7 ઓગસ્ટ થાય છે વિશ્વ સ્તનપાન, બરાબર? એક રાષ્ટ્રીય પોષણ સપ્તાહ હોય છે, એ નેક્સ્ટ મંથ આવશે 1 સપ્ટેમ્બર થી લઈ, બરાબર, અને 7 સપ્ટેમ્બર સુધી હોય છે। સપ્ટેમ્બર આખો મહિનો છે, બરાબર, એને આપણે રાષ્ટ્રીય પોષણ માસ તરીકે ઉજવીએ છીએ, એ પણ આપણે યાદ રાખશું। પણ અહીંયા વાત કરીએ છીએ રાષ્ટ્રીય સ્તનપાન સપ્તાહ, 1 ઓગસ્ટ થી 7 ઓગસ્ટ, બરાબર? 2023ની થીમ યાદ રાખી લઈશું। લેટ્સ મેક બ્રેસ્ટ ફીડિંગ એન્ડ વર્ક કે તો એની થીમ છે। સૌથી પહેલી વખત 1991માં આ ઉજવાયેલું હતું અને ભારતમાં એક ખાસ આપણી જે અ, વિશ્વ ધરોહર છે તાજમહેલ, બરાબર, વિશ્વ ધરોહરમાંથી એક છે। તો તાજમહેલ છે ત્યાં 2019થી સ્તનપાન માટે એક અલગ ઓરડાની વ્યવસ્થા કરવામાં આવી છે। આ એક બહુ અગત્યનો મુદ્દો છે, બરાબર? સ્તનપાનની વાત આવી છે તો એના રિલેટેડ આ પોઈન્ટ તમને ખબર। પ્રભાત કુમાર હાલમાં જ કયા દેશના નવા હાઈ કમિશનર તરીકે નિયુક્ત છે? જો હાઈ કમિશનર રાજદૂત છે, બરાબર, એમાં ફેર એટલો જ છે કે કોમનવેલ્થ નેશન્સ છે, બરાબર, ત્યાં અ, હંમેશા હાઈ કમિશનર હોય, બાકીના બધા દેશોમાં એમ્બેસેડર, બરાબર? તો અહીંયા સાઉથ આફ્રિકાની વાત કરી છે, બરાબર? તો સાઉથ આફ્રિકા છે, બરાબર, ત્યાં ભારતમાં નવા હાઈ કમિશનર છે એ પ્રભાત કુમાર બન્યા છે। તો પ્રભાત કુમાર છે સાઉથ આફ્રિકામાં નવા હાઈ કમિશનર બનેલા છે। જે કન્ટ્રીઓ કોઈને કોઈ દેશોના ગુલામ હોય, બરાબર, તો ત્યાં હાઈ કમિશનરોની નિયુક્તિ કરવામાં આવે છે, બાકીના બધા દેશોમાં એમ્બેસેડર। તો ઇન્ડોનેશિયા છે, બરાબર, ત્યાં ભારતના નવા રાજદૂત તરીકે સંદીપ ચક્ર, હમણાં જ ગઈકાલે જ આપણે 4-5 રાજદૂતને લગતા અગત્યના મુદ્દાઓ છે એ ચર્ચા કરી ગયા હતા। ઇન્ડોનેશિયામાં છે નવા રાજદૂત ભારતના બન્યા હતા, કોણ બન્યું હતું? સંદીપ ચક્રવર્તી। આ ઉપરાંત મેં તમને બીજા 3 કીધા હતા। સિરિયામાં નવા રાજદૂત બન્યા હતા, એ ડોક્ટર ઇરશાદ અહેમદ બન્યા હતા। સિયોટોમ અને પ્રિન્સિપીમાં રાજદૂત બન્યા હતા, એ દીપક મંગરાણી બન્યા હતા। અને સોમાલિયાની અંદર છે રાજદૂત બન્યા હતા નમગ્યા શિખામ્પા। બધા દેશોને યાદ રાખવા પડે। હાલમાં જ પ્રોજેક્ટ ટાઈગર એને પ્રોજેક્ટ એલિફન્ટ સાથે મર્જ કરી દેવાયો છે। આ પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત ક્યારે થઈ હતી?
1973 પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત થઈ હતી, તો ઓપ્શન બી આપણો આન્સર. હાલમાં જ પ્રોજેક્ટ ટાઈગરને પ્રોજેક્ટ એલિફન્ટ સાથે આપણે મર્જ કરી દીધું છે. બરાબર. તો બે પ્રોજેક્ટ છે મળીને હવે આનું નામ નવું ડિક્લેર કર્યું છે પ્રોજેક્ટ ટાઈગર એન્ડ એલિફન્ટ ડિવિઝન. તો પ્રોજેક્ટ ટાઈગર હતો એને પ્રોજેક્ટ એલિફન્ટ સાથે મર્જ કરી દીધું. બંને શેના લગતા હતા પ્રોજેક્ટ? તો કે સંરક્ષણ કરવાના. પ્રોજેક્ટ ટાઈગર વાઘનું સંરક્ષણ કરતો તો પ્રોજેક્ટ એલિફન્ટ એલિફન્ટનું સંરક્ષણ કરતો. બેયને મર્જ કરી દીધા. બરાબર. તો બેયને એક કરી દીધું અને બેયને એક કરીને નામ આપ્યું પ્રોજેક્ટ ટાઈગર એન્ડ એલિફન્ટ ડિવિઝન. ખાસ ધ્યાન રાખજો. પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત 1 એપ્રિલ 1973 થઈ હતી. પ્રોજેક્ટ એલિફન્ટની શરૂઆત છે બરાબર એ 1992 થઈ હતી. બાકી વિશ્વ વાઘ દિવસ હમણાં જ ગયો તો 29 જુલાઈએ. વિશ્વ હાથી દિવસ હવે આવશે 12 ઓગસ્ટે. હાથી છે એ રાષ્ટ્રીય વિરાસત પશુ છે, જ્યારે રાષ્ટ્રીય પશુ છે એ વાઘ છે. બરાબર. આ બધા પોઈન્ટ તમે ખાસ ક્લિયર કરી લેજો. અમુક આ બધી વસ્તુ છે સ્ટેટિક જીકેમાં આવે, તે બધી વસ્તુ આપણને ખબર હોવી જોઈએ. જીએસ એટલે કે બધું જનરલ નોલેજ પણ તમને ખબર હોવી જોઈએ. બરાબર. ચલો એના પછી નેક્સ્ટ છે, હાલમાં જ બેલ્જિયન ગ્રાન્ડ પ્રિક્સ 2023 નું ટાઇટલ કોણે જીતેલું હતું? બેલ્જિયન ગ્રાન્ડ પ્રિક્સ 2023 નું ટાઇટલ છે હાલમાં જીત્યું હતું એ મેક્સ વર્સ્ટપને જીતેલું છે. તો અહીંયા ગ્રાન્ડ પ્રિક્સ વાળા જેટલા પણ ટાઇટલ છે હું તમને કહી દઉં છું. બરાબર. મોટા ભાગના બરાબર મેક્સ વેસ્ટરપને જીત્યા છે. બરાબર. તો આપણે યાદ રાખવાના થાય આ બે જ યાદ રાખશું. સર્જિયો પેરેઝે જે જીત્યા છે એ સિવાયનું કોઈ પણ પૂછે તો મેક્સ વેસ્ટરપન. તો સાઉદી અરેબિયા ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ સર્જિયો પેરેઝે જીત્યું હતું ને અઝરબાઈજાન ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ સર્જિયો પેરેઝે જીત્યું. એ સિવાયના જેટલા પણ છે બેલ્જિયન ગ્રાન્ડ પ્રિક્સ, હંગેરિયન ગ્રાન્ડ પ્રિક્સ, બ્રિટિશ ગ્રાન્ડ પ્રિક્સ, કેનેડિયન ગ્રાન્ડ પ્રિક્સ, સ્પેનિશ ગ્રાન્ડ પ્રિક્સ, મોનાકો, બહરીન, આ બધી જ ગ્રાન્ડ પ્રિક્સના ટાઇટલ કોણે જીત્યા? તો કે મેક્સ વેસ્ટરપને જીત્યા છે. કઈ કંપનીના ડ્રાઈવર છે? તો કે રેડબુલના ડ્રાઈવર છે. હાલમાં જ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ આની ઉજવણી ક્યારે થઈ? રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ છે આ પણ 1 ઓગસ્ટે ઉજવાય છે. તો આન્સર આવશે 1 ઓગસ્ટ. 1 ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ હતો. નેશનલ માઉન્ટેનર ડે. તો આ દિવસ છે બરાબર એ એકચ્યુઅલમાં આપણે ઇન્ડિયામાં એટલું બધું સેલિબ્રેશન નથી થતું. અમેરિકાના નાગરિકો સૌથી વધારે આ દિવસ સેલિબ્રેશન કરે છે. સૌથી પહેલી વખત છે માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરનાર વ્યક્તિ કોણ હતા? તો કે તેન્જિંગ નોર્ગે, એડમંડ હિલેરી. ઓકે. બાકી માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરનાર સૌથી પહેલા મહિલા પૂછે, ભારતીય મહિલા. સોરી, સૌ પ્રથમ ભારતીય મહિલા અહીં એડ કરી દેજો, ભારતીય લખવાનું રહી ગયું છે. તો ભારતીય મહિલા છે બચેન્દ્રી પાલ અને ભારતીય પુરુષ પૂછે બરાબર તે અવતારસિંહ ચીમા છે. આ 2 પોઈન્ટ ખાસ આપણે યાદ રાખવાના છે. વર્લ્ડ રેન્જર ડે ક્યારે ઉજવાયેલો? 31 જુલાઈએ. બરાબર. 2 દિવસ પહેલા હતો વર્લ્ડ રેન્જર ડે. રેન્જર કોને કહેવાય? વન રક્ષક અથવા તો વનના કર્મચારી. બરાબર. તેને કહેવાય રેન્જર. તો વર્લ્ડ રેન્જર ડે 31 જુલાઈ 2023 ના રોજ ઉજવવામાં આવ્યો હતો. ઓકે. 2023 ની થીમ છે 30/30. જેનો ઉદ્દેશ શું છે? તો કે 2030 સુધીમાં ગ્રહના ઓછામાં ઓછા એટલે કે પૃથ્વીના ઓછામાં ઓછા 30% વિસ્તારનું અસરકારક રીતે સંરક્ષણ અને સંચાલન કરવું. પૃથ્વીનો ઓછામાં ઓછો 30% વિસ્તારનું એકદમ સુવ્યવસ્થિત રીતે સંચાલન કરવું તેમજ એનું સંરક્ષણ પણ કરવું. ઇન્ટરનેશનલ રેન્જર ફેડરેશન છે 1992માં સ્થપાયું હતું. બરાબર. જ્યારે પ્રોજેક્ટ એલિફન્ટ શરૂ થયો ત્યારે ઇન્ટરનેશનલ રેન્જર ફેડરેશન શરૂ થયું. બાકી સૌથી પહેલી વખત આ વિશ્વ રેન્જર દિવસ 2007માં ઉજવ્યો હતો. વિશ્વ એક્વેટિક્સ ચેમ્પિયનશિપ 2023નું આયોજન કયા દેશમાં થયું? તો આનું આયોજન થયું હાલમાં જ જાપાનમાં. સૌથી વધારે મેડલ જીત્યા આમાં ચીને, બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા, ત્રીજા ક્રમે અમેરિકા. તો વર્લ્ડ એક્વેટિક્સ ચેમ્પિયનશિપ હતી. હાલમાં જ આનું આયોજન જાપાનના ફુકુઓકામાં થયેલું હતું. ચીન મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર, બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા, ત્રીજા ક્રમે અમેરિકા હતું. ટુર્નામેન્ટમાં ભારતે પણ ભાગ લીધો પણ ભારતે મેડલ ના મેળવ્યા. બરાબર. તો એકાદું એવો પ્રશ્ન પણ આવે કે ભારતે એટલા મેડલ મેળવ્યો તો એ વાક્ય ખોટું. 20મી આવૃત્તિ હતી એ પણ યાદ રાખશું. ઓકે. વનલાઈન ક્વેશ્ચન જોઈ લે થોડાક આજના દિવસ માટે. મહારાષ્ટ્રની સરકારે ઉદ્યોગ રત્ન પુરસ્કાર આપ્યો છે. આનાથી હાલમાં કોને સન્માનિત કર્યું છે? ઉદ્યોગ રત્ન પુરસ્કાર પ્રસિદ્ધ ઉદ્યોગપતિ રતન ટાટાને મળ્યો છે. બરાબર. અને બાકી ઓસ્ટ્રેલિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન છે પણ એમને મળેલો હતો રતન ટાટાને. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ મેમરી નેવર્સ ડાય પુસ્તકનું વિમોચન કોણે કર્યું? વિમોચન કર્યું અમિત શાહે. આ એકચ્યુઅલમાં અબ્દુલ કલામની એક
તમિલ કૃતિનું અંગ્રેજી અનુવાદ છે. બરાબર, તમિલ કૃતિનું નામ પણ તમને આપેલું છે. રાષ્ટ્રીય મૂલ્યાંકન અને માન્યતા પરિષદના નવા ડાયરેક્ટર પણ બન્યું તો જી કન્નાબીરાન છે એ એના નવા ડાયરેક્ટર બન્યા છે રાષ્ટ્રીય મૂલ્યાંકન અને માન્યતા પરિષદ. એમેઝોન ઇન્ડિયાએ પોતાનો સૌથી પહેલો સ્ટોર કયા સ્થળે ખોલ્યો? લદ્દાખમાં ખોલ્યો, ડલ લેક ખાતે. બરાબર, તો આ આપણો આન્સર છે. અહીંયા આ સાથે આપણો 2 ઓગસ્ટનો વિડીયો સમાપ્ત થાય છે. બરાબર, તમે આપણી એપ્લિકેશન છે એમાં આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. ઈ બુક હોય, ટેસ્ટ સિરીઝ હોય, બરાબર. આ ઉપરાંત ડેઇલી ટેસ્ટ સિરીઝ પણ હોય છે. આ બધું જ તમે જો ડેઇલી કરંટ અફેર ડેઇલીની સાથે સાથે ડેઇલી ટેસ્ટ સિરીઝ સાથે કરશો તો તમને યાદ રાખવામાં થોડુંક વધારે સારું પડશે. તો જેમને પણ ઈચ્છા છે એ આપણી એપ્લિકેશનમાં પણ સ્ટડી કરી શકે છે. બરાબર, ત્યાં તમને ઈ બુક મળશે. હવે એકદમ વાંચી શકાય, બરાબર, એવા ફોન્ટમાં આપણે ડિઝાઇન કરીએ છીએ. બરાબર, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.